मुद्दों 19મો મુદ્દો આપણે સુવાર્તા જે ના વિરોધમાં છે એનો આપણે અભ્યાસ કરી રહ્યા છે માત્રી સુવાર્તા 8મો અધ્યાય 5 થી 11 કલમ વાંચો અને લુકની સુવાર્તા 7મો અધ્યાય 10મી કલમ વાંચો તો અહીંયા એક જ ઘટના છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે એક માણસ આવે છે માત્રી સુવાર્તા માં લખે છે મારો ચક્કર માંદો છે અને આ જે જમાદાર હતો જે અધિકારી હતો એ લુકની સુવાર્તામાં એ પોતે નથી આવતો લુકની સુવાર્તા 10મો 7મો જે 10મી કલમમાં પણ એ જે યહૂદી લોકો હતા માનવંત યહૂદીઓ હતા જે લોકો વડીલ હતા એમને મોકલે છે ને કે છે કેવડાવે છે કે પ્રભુ ઈસુ તમે એ જે જમાદાર છે એના ઘરે ચાકર છે એને સાજો કરવા માટે તમે જાઓ તો સાચું શું છે શું જહે જે જમાદાર હતો જે મોટો અધિકારી હતો એ પોતે આવે છે કે બીજાને મોકલે છે તો માત્રી સુવાર્તા 8મો અધ્યાય 5 થી 11 કલમ અને લુકની સુવાર્તા 7મો અધ્યાય 10મી કલમ આ બંનેનો અભ્યાસ આપણે કરવો જોઈએ આમેન પ્રેઝ લોર્ડ હાલેલુયા યસ ગોડ બ્લેસ યુ પ્રાર્થના કરીએ આપણે આપવન કરીએ જે આપણો રાજા છે મહાન રાજા છે રાજાનો રાજા છે પુનરુત્થાન છે જેને કીધું જો મૂકી દઈશ તો તજીશ નહીં જે વિશ્વાસુ છે એને માન મેં ગૌરવ જો ખ્રિસ્ત અમે તમારા નમીએ છીએ ફરીથી અમને એકઠા કર્યા સંગત આપી છે આભાર પ્રભુ અને પ્રભુ ખાસ પ્રાર્થના કરે છે તમારા પવિત્ર વચનો તમારી વાતો વાંચીએ મનન કરીએ એમાં સાથે વાત કરો સાંભળતા કાન સમજુક મન દીક ત્યાં આપો અને પ્રભુ અમારા સાથે જોડેલા હા આમેન તમારા વચનને સાથે કરનારા દરેકને કૃપા આપો અને આશ્વાદ આપો અમને સાંભળતા કાન સમજુક મન દીક ત્યાં આપો તમારા પવિત્ર બી અમારા હૃદયમાં વાવો અને તમે ઈચ્છો છો એ અમને બનાવો પ્રભુ ફરતે આભાર અસંગત આપી માટે પ્રભુ આશીર્વાદ માંગીએ છીએ દરેકને કૃપા આપો પવિત્ર આત્મા અમારી મદદ કરો પ્રાર્થના સાંભળો પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં કરીએ છીએ આમેન પ્રેઝ લોર્ડ ફરીથી આપણે અમુક મુદ્દા જે જોવા માંગીએ છીએ માત્રીની સુવાર્તા 8મો અધ્યાય 5મી કલમ અહીંયા એક જમાદાર પ્રભુ પાસે આવીને કહે છે કે મારો ચાકર મારો નોકર મારા ઘરે એ માદો છે અને તમે પ્રભુ આવો અને તમે એ બહુ પીડાય છે તો તમે આવીને એને સાજાપણું આપો અને પ્રભુએ કીધું કે હા હું આવીશ 7મી કલમ અને 8મી કલમમાં એ રોમન જે અધિકારી હતો એને એવું કીધું કે પ્રભુ તું મારા ત્યાં આવે એવો હું યોગ્ય નથી પણ તું માત્ર શબ્દ કે અને મારો ચાકર સાજો થશે 9મી કલમ અને એને કીધું કે હું એક પરાધીન માણસ છું હું પણ કોઈના શરણમાં છું હું પણ કોઈના આધીનતામાં છું અને મારી નીચે પણ કોઈ આધીનતામાં છું અને એ જે મારા સૈનિક છે એને હું કહું કે જા તો એ જાય છે હું કહું આવું તો આવે છે અને હું મારા નોકરને કહું છું આ કરી નાખ અને તે કરી નાખે છે અને પ્રભુને આશ્ચર્ય થાય તો એક આ વાત અહીંયા આપણે બાઇબલમાં અહીંયા માત્રીની સુવાર્તામાં વાંચવા મળે છે અને બીજી એના જ એ જ ઘટના લુક લખે છે લુકની લખેલી સુવાર્તા 7મો અધ્યાય તેની 1-10 કલમ તો અહીંયા આ જ ઘટના છે કે આજે એક રોમન જમાદાર છે અને બહુ મોટો જે અધિકારી છે સૈનિકોનો ઉપર અધિકારી છે એનો ચાકર માદો થયો અને એને પોતે નથી આવતો પણ અહીંયા કંઈક જુદી વાત વાંચીએ છે 10મી 1 કલમમાં વડીલો આવીને વાત કરે છે અહીંયા જે જમાદાર છે એ વાત નથી કરતો પણ વડીલો આવીને વાત કરે છે 1લી કલમ લોકોની પોતાની બધી વાતો કહી સાંભળ્યા પછી પ્રભુ જીસ એ વાત કરે છે બધા સાથે અને પછી એક કફરનમ આવે છે પાછા એક કફરનમ આવ્યું હા એક સુમેદારનો ચાકર જે ત્યારે એક સુમેદારનો ચાકર જે તેને વાલો હતો હા તે માદો પડીને મરવાની અણી પર હતો માદો પડીને મરવાની અણી પર હતો પ્રભુ ઈસુ સંબંધે તેને સાંભળ્યું ત્યારે તેણે તેની પાસે યહૂદીઓના વડીલોને મોકલીને તેને વિનંતી કરી કે તું આવીને મારા ચાકરને બચાવ હા તેઓએ પ્રભુ ઈસુની પાસે આવીને તેને આગ્રહથી વિનંતી તો આ બધા લોકો આવીને પ્રભુને આગ્રહથી વિનંતી કરે છે જ્યારે આપણે માથ્યુ વાંચ્યું કે જે સુબેદાર હતો જે બહુ મોટો અધિકારી હતો એનો ચાકર માદો હતો અને એ પોતે આવે છે પણ અહીંયા આપણે જોઈએ છે કે આવીને તું મારા ચાકરને સાયો કર પછી આગળ સુબેદાર છે
એનો ચાકર માદો છે, એને તમે મુલાકાત લેવા જાઓ તો પ્રભુ સારું. અને પછી આગળ જેને સારું તું આટલું કરે તેને તે યોગ્ય છે. આ જે રોમન જે અધિકારી છે ને એ ખરેખર બહુ સારો માણસ છે. એના માટે આ લોકો યહૂદીઓ એવું કહે છે કે તેને આપણું સભાસ્થાન બાંધવા માટે ખાસો ખર્ચો કર્યો છે અને એને મદદ કરી છે. અને તમે એનો જે ચાકર છે એની વિનંતી છે કે મારા ચાકરને તમારા યહૂદી તમારા વચ્ચે એક જે પ્રબોધક માનો છો એ જે બહુ મોટો છે તો એ સહાયપણ આપે તો બહુ સારું. એટલે એ રોમનના ઘરે પ્રભુ તમે જઈને પ્રાર્થના કરાવી શકો છો એવું આ યહૂદીના વડીલો આવીને પ્રભુ સુને વિનંતી કરે છે. અને સાતમી કલમ પ્રભુ ઈસુ આ રોમન અધિકારીના ઘરની દૂર નતો, એટલામાં સુબેદારે તેની પાસે પોતાના કેટલાક મિત્રોને મોકલીને તેને કહેડાવ્યું કે પ્રભુ કસ્તી ન લે, કેમ કે તું મારા છાપરા તળે આવે એવો હું યોગ્ય નથી. હા, તું મારા છાપરા તળે આવે એવો હું યોગ્ય નથી. હવે પ્રભુ જ આ યહૂદીઓ સાથે વડીલો સાથે જઈ રહ્યા છે, પણ જે રોમનનો જે ફોજોનો અધિકારી સૈનિકોનો અધિકારી એવી વાત કહેવડાવે છે કે ના પ્રભુ ઈસુ તમે તકલીફ ના લેશો, તમે મારા ઘરે આવો એવો હું કંઈ બહુ મોટો માણસ નથી કે તમે મારા ઘરે આવો. અને મિત્રો આવીને આવી વાત કરે છે, પ્રભુ ઈસુને રોકે છે. અધિકારી કહો જમાદાર કહો બહુ મોટો હોદ્દેવાળો માણસ જેના નીચે સૈનિકો હતા એને એવું કહેવડાયું, એના મિત્રને કીધું કે ના પ્રભુ સુને અહીંયા ના આવવા દેતા અને હું પણ પ્રભુ સુને મળું એ વસ્તુ મને નથી યોગ્ય લાગતું, કારણ કે બહુ મોટો માણસ છે પ્રભુ સુને હું. અને એટલા માટે કહે છે કે પ્રભુ આ એના આ જ રોમનના જે રોમન અધિકારી હતો એના મિત્રો આવીને એવું કહે છે પ્રભુ ઈસુ અમારો જે મિત્ર છે એ અધિકારી એ તમારા ત્યાં આવવા માંગતો હતો પણ એ પોતે શરમાતો હતો કે હું આ બહુ મોટો પ્રભુ ઈસુ તો બહુ મોટા વ્યક્તિ છે એમને હું મારા ત્યાં ના બોલાવી શકું અને હું પણ એને મળી ના શકું અને એ પણ મારા ત્યાં ના આવે ના આવી શકે એ બહુ મોટો માણસ છે અને એટલા માટે કહે છે કે હું તમારી આગળ ના આવ્યો. પાછા મને પણ નીચે કોઈ અધીનતામાં સિપાયો છે પછી એકને હું કહું છું કે જા એટલે તે અને હું એવા હોદ્દા પર છું કે એક સિપાહીને કહું જા અને જાય છે એ બીજા સિપાહીને કહું છું આવ અને તે આવે છે અને મારા ચાકરને કહું કે આ કર અને એને કરવું પડે છે આવો હું પણ એક મોટો માણસ છું. પછી એ વાત સાંભળીને પ્રભુ ઈસુ તેનાથી અચરજ થયા. પ્રભુ ઈસુ કહેશે કે તું આટલો આવો માણસ કે જે આજ્ઞા બોલે છે અને એના ચાકરો એના સૈનિકોએ કરવું પડે છે અને કરે છે, આટલો બધો આને વિશ્વાસ છે પોતાના સૈનિકો પર અને પોતાના નોકરો પર. અને પ્રભુને આશ્ચર્ય થયું અને એને ભીડ તરફ જોઈને કીધું કે આવો વિશ્વાસ મેં ઇઝરાયલમાં પણ જોયો નથી. તો આ બે ઘટના આપણે વાંચીએ, એક માથીની સુવાર્તા આઠમો અધ્યાય અને અહીંયા વાંચ્યું લુકની સુવાર્તા એનો કયો અધ્યાય સાતમો અધ્યાય. આ બંને ઘટના સરખી છે. તો સાચું શું છે? શું એ સુબેદાર અથવા તો એ સુબેદાર શબ્દ છે કે જમાદાર છે? સુબેદાર એટલે સૈનિકોનો ઉપરી અધિકારી સુપરવાઇઝર કહો એવો આ માણસ કે છે માથીની સુવાર્તામાં એ પોતે આવે છે અને પ્રભુ ઈસુને વિનંતી કરે છે કે પ્રભુ ઈસુ તમે આવો. જ્યારે લુક એવું કહે છે કે એ વ્યક્તિ બહુ મોટો હતો અને એ નથી આવ્યો અને એને મિત્રને કહેવડાવ્યા મોકલ્યા અને એની વિનંતી યહૂદીઓ જે વડીલો છે તેઓએ પ્રભુ ઈસુને જણાવી કે એનો ચાકર માદો છે, તમે પ્રભુ ઈસુ જઈને એના ઘરે પ્રાર્થના કરાવો, એનો ચાકરને સાજા પણ આપો. તો લુક એવું કહે છે કે એ અધિકારી નથી આવ્યો. જ્યારે માથી કહે છે આઠમો અધ્યાય પાંચમી કલમમાં કે એ રોમનનો અધિકારી પ્રભુ ઈસુને આગળ પગે પડીને વિનંતી કરીને કહે છે કે તમે મારા ઘરે આવો તો બહુ સારું. તો બે ઘટના એક જ છે, પણ આવું કેમ? એક જગાએ અધિકારી આવે છે અને બીજી જગાએ લખેલું છે અધિકારી નથી આવતો પણ કોઈને મોકલે છે.
હવે આપણા પાસે ઘણા જવાબ હોઈ શકે છે અને આપણે એના જેવું ફાવે એવા જવાબ કરી શકીએ છીએ, અથવા તો આપણે એમ કહી શકીએ છીએ કે બાઇબલનું આ વાત નથી સમજ પડતી તો આ કંઈક લખવામાં ભૂલ થઈ ગઈ હશે. સાચું શું છે એનો અભ્યાસ કરવો જરૂરનો છે. પાંચમી કલમ જો વાંચો, માથે સુવાર્ત આઠમો અધ્યાય પાંચમી કલમ. શબ્દ ગ્રીકમાં વપરાયો છે એ વિનંતી નથી, પણ પારલેકો ક્લોર એવો શબ્દ છે, પારાકાલો એવો શબ્દ છે, અને એનો અર્થ એવો થાય છે કે એને કેવડાવ્યું અથવા એને બોલાહટ, જેમ કોર્ટમાંથી સમન આવે અને કોઈ બોલાવતું હોય કે એને કેવડાવજો કે એ અહીંયા હાજર થાય, તો આ આ શબ્દ મૂકેલો છે કે એને પ્રભુ ઈસુ ખ્રિસ્તને કેવડાવ્યું અથવા તો પ્રભુ ઈસુ ખ્રિસ્તને એને ફરમાન આપ્યું કે તમારે અમારી આગળ હાજર થાઓ. તો આ અહીંયા વિનંતી કરી એવું નથી, પણ આ જે અધિકારી છે એને કેવડાવ્યું, એને પોતે વિનંતી નથી કરતો, પણ એને એક એવું ફરમાન બહાર પાડીને જે પહોંચાડવામાં આવે છે કોર્ટમાં, જેમ એક તમને બોલાવવામાં આવે છે, પોતે નથી આવતું પણ કોર્ટના ઓર્ડર કહો, એવી રીતે આને અધિકારીએ કેવડાવેલું મોકલેલું. પણ એ કેવડાવવાનું વિનંતી સાથેની વાત હતી, પણ એ હતું સમન અથવા એ હતું કેવડાવેલું, તો બોલાહટ અથવા બોલાવવામાં આવેલા છે, હાજર થવા માટે બોલાવવામાં આવેલા છે, રજૂ થવા માટે બોલાવવામાં આવેલા છે. આ એવો અર્થ, શબ્દનો અર્થ થાય છે પારાકેલો, એટલે એને બોલાવવામાં આવેલો છે કે તમે આવો અને હાજર થાઓ. હવે આ રોમન લોકો એ બહુ મોટા લોકો હતા અને યહૂદીઓને તુચ્છ ગણતા હતા, અને એ લોકોનો સજા પણ યહૂદીઓને આ લોકો ક્રૂર સજા આપતા હતા. તો આ એક અધિકારી રોમન એ ઈસુ ખ્રિસ્તને કહેવડાવે છે, પણ અહીંયા એ વિનંતી કહેવડાવે છે કે તમે આવી શકો તો બહુ સારું, એ એ વાત છે. અને પ્રભુ ખ્રિસ્તને જેવો આ બુલાહટ મળી અથવા તો એમને સાંભળવામાં આવ્યું કે વિનંતી થઈ રહી છે કે બોલાવવામાં આવેલો છે, ત્યારે એ ચાલી નીકળ્યો. સાતમી કલમ એને કીધું, સારું હું આવું છું. સાતમી કલમ શું લખે છે? જમાદાર સાથે વાત કરે છે કે હું આવું છું તારી સાથે, પણ અહીંયા એવું નથી. શું કે છે, શું કીધું એને, વાંચો સાતમી કલમ. ત્યારે તે તેને કહે છે કે હું આવીને તેને સાજો કરીશ. તો અહીંયા એવી વાત છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે બોલાવવામાં, જે લોકો બોલાવવા આવેલા છે એમને એવું કહે છે કે એને કહો કે હું આવું છું તારા ચાકર માટે, હું આવું છું. હું શું લખી છે? હું આવી રહ્યો છું અને હું આવી રહ્યો છું તારા ત્યાં અને હું એને સાજો કરીશ. તો અહીંયા જે છે કે હું આવી રહ્યો છું એવો સંદેશો મોકલો, હું આવું છું એવો સંદેશો એને કહો કે હું આવીને તારા એ ચાકર છે જે સંદેશો મને મળ્યો છે, હું આવીને એને સાજો કરીશ. તો અહીંયા જે આપણને ગેરસમજ એવી થાય છે કે એ જમાદાર સાથે વાત કરે છે, પણ એને જે ફરમાન અથવા તો જેને કોઈ બુલાહટ આપેલી છે કે તમે આવો, જેના રોમન અધિકારી તરફથી જે સંદેશો મળ્યો કે વિનંતી કરે છે એ, અને એ તમને બોલાવે છે, તો પ્રભુ ઈસુએ કીધું કે એને કીધું, એને કહો કે હું આવી રહ્યો છું. સાતમી કલમ ફરતી વાંચો. અને ત્યારે તે તેને કહે છે કે, ત્યારે તે એટલે પ્રભુ ઈસુ તેને કહે છે, તો આપણને લાગે છે સુબેદારને કહે, પણ એ જેને ફરમાન લાવેલો છે એની સાથે વાત કરતા કહે છે કે હું આવીને તેને સાજો કરીશ, હું આવીને તેને સાજો કરીશ, અને એ જાય છે. પછી અને જમાદારે ઉત્તર દીધો કે ઓ પ્રભુ, તું મારા છાપરા તરે આવે એવો હું યોગ્ય નથી. હા, તો આપણને લાગે છે કે તરત જ એવી વાત થઈ ગઈ કે વાર્તાલાપ થઈ ગઈ કે તું મારા પગ મારા છાપરા તરે આવે એવો હું યોગ્ય નથી. આઠમી કલમ. પણ તું કેવળ શબ્દ કહે એટલે મારો ચાકર સાજો થશે. તો અહીંયા જે વાંચીએ છે સાતમી કલમ ને આઠમી કલમ, અહીંયા પ્રભુ ઈસુ કહે છે એને કહો કે હું આવી રહ્યો છું,
અને પ્રભુ વૃક્ષ ચાલી નીકળ્યા, જવા લાગ્યા. પણ સામેથી આ આપણે જે લૂકમાં વાંચ્યું એ પ્રમાણે કે એ વ્યક્તિ એવું કહી રહ્યો છે, જો પ્રભુ ઈસુ ખ્રિસ્ત ખરે આ પ્રભુ વૃક્ષ ખરેખર આ રોમન જે સૈનિકનો જે સુબેદાર હતો એની સાથે જો રૂબરૂ વાત કરતા હોય તો આવી રીતે વાત ના કરે. કે અહીંયા જે શબ્દ મૂકેલા છે શું, કે હું એક અધિકારી છું અને હું મારા નીચે પણ અમુક લોકો છે અને પ્રભુ તમારા છાપરા તળે આવો એવો હું યોગ્ય નથી, તમે મારા ત્યાં આવો એવો હું યોગ્ય તો જો જે વ્યક્તિ પોતાને પોતાને શરમ અનુભવતો હોય, જે પોતાને એમ માનતો હોય કે પ્રભુ ઈસુ મારા ઘર તરફ ના આવે, તો એ લેવા પણ ના આવી શકે. કારણ કે એ નથી ઈચ્છતો કે મારા ઘરે એ આવે, એટલા માટે એ બોલાવે છે અને તમે મારા ત્યાં આવો એવો હું યોગ્ય નથી અને હું એક આધીન વ્યક્તિ છું. એકને હું કહું છું જા અને તે જાય છે, આવ ને આવ આવે છે, અને બીજા મારા ચાકરોને કહું છું એ તેઓ કરે છે. તો અહીંયા આ જે રોમન અધિકારી છે એ આવું બતાવી રહ્યો છે કે પ્રભુ જીસ તમે મારા ત્યાં ના આવો અને હું યોગ્ય નથી, કે તમે મારા હું તમે બહુ મોટા છો, મારા ત્યાં તમે કઈ ઝૂંપડામાં આવશો, એટલે મારા છાપરા તળે આવો એવું એ વ્યક્તિ પોતાની નમ્રતા બતાવી રહ્યો છે. અને જ્યારે પ્રભુ સૌ સાંભળ્યું તો કીધું કે આ વિશ્વાસ મેં આખા ઇઝરાયલમાં જોયો નથી. જ્યારે આવું પ્રભુએ સાંભળ્યું કે તમે મારા છાપરા તળે ન આવો અથવા તમે મારા છાપરા તળે આવો એટલો હું યોગ્ય નથી. શા માટે? કારણ કે હું એક એવી વ્યક્તિ છું, હું માણસો પર અધિકાર ચલાવું છું. હું એકને કહું છું જા અને એ જાય છે, હું કહું આવ ને એને આવવું પડે છે, અને હું કહું આ કર ને તેને તે કરવું પડે છે. અને હું નથી ઈચ્છતો કે હું તમને બોલાવું અને તમે આવો. એટલે મેં ખાલી કહેવડાવ્યું, વિનંતી કરી કે તમે પ્રભુ મારા ચાકર માદો છે તો કેવી રીતે હું તમને બોલાવું. કારણ કે હું બોલાવીશ તો એવું લાગશે કે હું એક અધિકારી માણસ, હું એક અધિકારી માણસ, હું એકને કહું છું જા અને એને જવું પડે છે, અને હું કહું આવ ને આવવું પડે છે, અને તમને પ્રભુ શું એવું કહું, એવું કહું કે તમે આવો મારા છાપરા તળે, તમે મારા ત્યાં આવો અને તમે ત્યાં હાજર થાવ, તો દુનિયામાં એવું લાગશે કે આની રૂઆબ અથવા આનો એટલો બધો મોટો આ માણસ કેટલો બધો અભિમાની છે કે એને સૈનિકોને તો કહે છે, એના ચાકરોને પણ એ અધિકારથી કહે છે જા ને જવું પડે છે, આવ ને આવવું પડે છે. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત હું તમને જે કહેવડાવ્યું છું કે તમે આવો અને તમે આવશો, તો એવું લાગશે દુનિયાને કે તમે મારી આજ્ઞા પાળો છો અને તમે મને અધીન છો, અને હું નથી ઈચ્છતો કે તમે મારા પાસે મારા ત્યાં આવો. કારણ કે હું એક અધિકારી માં છું અને લોકોને ખબર છે કે આ એવો અધિકારી છે કે એકને કહે છે જા અને જવું પડે છે, એકને કહે છે એને બોલાવો, એને બોલાવવું પડે છે, કર અને એને કરવું પડે છે. તો આ જે અધિકારી છે એ આવો વ્યક્તિ છે કે જે ફરમાન આપી શકે છે, પણ આપણે એને વિનંતી શબ્દ વાપર્યો એ, એટલે એના તરફથી કોઈએ જે આવેલા છે એ લોકો ને એ પોતાના સૈનિકને બી નથી મોકલતો. કારણ કે સૈનિકને જો મોકલે અને સૈનિકો જો એને પ્રભુજીને પકડવા આવતા હોય એવું લાગે કે પ્રભુજી તમે અમારો સાહેબ બોલાવે છે, તો એવું લાગે મેં શું ગુનો કર્યો છે. કારણ કે આ જે જમાદાર છે અથવા જે મોટો સુબેદાર છે એ કયા ઈરાદાથી બોલાવે, શું એને યહૂદીઓ જે ગરીબ લોકો એના માને છે એ લોકો શું આપી જશે રોમન લોને. કારણ કે રોમન લોકો સત્તા ચલાવતા હતા અને આ લોકોને શું જરૂર છે, યહૂદી સામાન્ય માણસની રોમનોને શું જરૂર છે કે એ લોકો એને કહે તમે ત્યાં અમારે ત્યાં આવો. કારણ કે એમની પાસે સારા સારા વૈદો, એમના પાસે સારા સારા બધું ઘરો અને બધું સારું, એવા અધિકારીઓ લોકો એ કેવી રીતે યહૂદીઓને સેવામાં લે. પણ આ એવો માણસ જોઈએ છે કે જે વ્યક્તિ નથી ઈચ્છતો કે મારા સમાજમાં એવું કંઈક થાય કે વધારે મને લોકો ખરાબ જુએ કે આ માણસ યહૂદીઓ પર બી એના અધિકાર ચલાવે છે. અને એને એવું કીધું કે હું એક આધીન વ્યક્તિ છું, હું પણ એક શું લખે શબ્દ છે, હું એક હું કેવો છું
પરાધીન છું હું પણ પરાધીન એટલે હું પણ કોઈને સોંપેલો છું મારા નીચે પણ બધા સોંપેલા છે અને હું મને પણ કોઈએ કંઈક અધિકાર આપેલો છે અને મારો અધિકાર હું મારા જે સૈનિકો છે એને ઉપરથી અધિકારથી વગર હું મારા સૈનિકો પર બી અધિકાર ના ચલાવી શકું અને હું કહું મારા ઘરનું કામ કરો મારા સૈનિકો તો એ પણ યોગ્ય નથી લાગતું કારણ કે હું પોતે કોઈને અધીન છું એટલે મને જે સેવકો અથવા જે મને સૈનિકો આપેલા છે એ મારી સેવા કરવા માટે નથી આપ્યા એટલે આ માણસ કહે છે હું પણ કોઈને અધીન છું અને હું મારા જે અધિકારો છે એનો હું દુરુપયોગ નથી કરી શકતો એટલા માટે કે હું પોતે કોઈને મોકલી નથી શકતો એટલા માટે લુકમાં વાંચ્યું કે એને જે કેવડાવ્યું એવું કહીએ કે એને યહૂદીઓને વડીલોને આ વાત સાંભળી કારણ કે વડીલો જે છે એ લોકોને મદદ કરનાર આ એક મોટો માણસ હતો આ રોમનનો જે મોટો સુબેદાર છે એને સભાસ્થાન બાંધવા માટે યહૂદીઓને મદદ કરી હતી અને આ યહૂદીઓની સાક્ષી આપણે લુકમાં વાંચી જે અહીંયા નથી લખી કે એને સભાસ્થાનમાં બાંધવા માટે પણ એને મદદ કરી છે હવે જો આપણે એમ માનીએ કે આ માણસ જે સુબેદાર છે એ પ્રભુ શું આગળ આવીને વિનંતી કરે છે મા ચાકર માધો છે તો આપણે કદાચ એમ લાગે કે જે લોકો સાંભળી રહ્યા છે એ લોકો પણ એમ કે કહી રહ્યા હોય સિફારિશ કરી રહ્યા હોય કે સાહેબ પ્રભુ ઓ પ્રભુ ઓ ગુરુ ઓ રાબી આ માણસને તમે જવાબ આપો કારણ કે અને એના સાથે જાઓ કારણ કે આ માણસ બહુ સારો માણસ છે આ માણસે તો મદદ કરી છે અને આપણું સભાસ્થાન બાંધવા માટે મદદ કરી છે તો તમે એને નિરાશ ના કરો તમે એના ઘરે જાઓ તો બહુ સારું કદાચ આપણને આવું ચિત્ર દેખાય પણ ફરીથી આપણે જે લુકમાં વાંચ્યું કે તું મારા ત્યાં આવે એવો હું યોગ્ય નથી અને બીજું એવું વાંચ્યું કે હું એક આધીન વ્યક્તિ છું એટલે હું મારા સૈનિકને પણ ના મોકલી શકું કારણ કે સૈનિકને હું જો મોકલું અને પકડી લાવ તો મને ઉપરથી અધિકાર મળેલા હોય તો મારા સૈનિકોને હું દાદાગીરી માટે વાપરી શકું છું પણ આ ની સાક્ષી એક આપણે યહૂદીઓ વડીલો તરફથી અને એક સારી સાક્ષી જોઈ શકીએ છીએ અને બીજું એનો જે અધિકાર છે એનો દુરુપયોગ નથી કરતો એવી પણ બાબત આપણે જોઈએ છે અને એનો વિશ્વાસ પણ જોઈએ છે કે એના ચાકરો એટલા બધા વિશ્વાસ હતા કે આ જે કહેતો એ કરી નાખતા અને કહેતો સૈનિકને કે જા અને જતા જો એને સૈનિકોને મોકલ્યા હોત તો પ્રભુ ઈસુ ખ્રિસ્તને પકડીને લાવત જો ઈસુ ખ્રિસ્ત ના પાડતા તો પણ એને પકડીને લાવત પણ અહીંયા જ્યારે આપણે આવું સાંભળીએ છીએ કે એ કીધું કે તું મારા ત્યાં આવે યોગ્ય નથી એનો મતલબ કે આ શા માટે જો આ આવેલો હોય આ અધિકારી જો પ્રભુને મળવા ખરેખર આવેલો હોય તો પછી શા માટે આવ્યો હોય શું એને કહેવડાવી ના શકે કારણ કે એ બોલાઈ નથી રહ્યો આપણે કહે છે તમે મારા ત્યાં આવો યોગ્ય નથી એનો મતલબ કે પ્રભુને લેવા નથી આવ્યો પણ સંદેશો મળે એ વાત અગત્યની હતી એ આપણે અહીંયાથી શીખવા મળે છે બીજું આપણે લૂપમાં વાંચ્યું કે હું યોગ્ય નથી કે હું તમને મળી શકું તો આનો એક સ્વભાવ જોઈએ છે કે આટલો મોટો માણસ હોવા છતાં પ્રભુ ઈસુ ખ્રિસ્તને મળવા માટે પણ એ શરમ અનુભવે છે કે આટલા મોટાને હું મળું એ પણ મને સાવ નથી લાગતું અને હું આવી વિનંતી કરું એ મને નથી લાગતું બરાબર કે હું શું કરું તો અને પોતાના ચાકર માટેનો પ્રેમ છે એવો એક સારો સ્વભાવ પણ આ જે સુબેદાર છે એમાં આપણે જોવા મળે છે એના ચાકર માટે એને ચિંતા હતી દુઃખ એને જોયું હતું અને વિનંતી શબ્દ છે પણ ત્યાં જે છે કે એને બુલાહટ કરી એને બોલાવવામાં આવ્યું એને મોકલ્યા માણસો કે જઈને પ્રભુ કૃષ્ણને આવી વાત પહોંચાડો સાતમી કલમ સાતમો અને છઠ્ઠી કલમ લુક 7:6 પ્રભુ ઈસુ તેઓની સાથે ગયા હા તે તેના ઘરથી વિગડો નહોતો હા એટલામાં સુબેદારે તેની પાસે પોતાના કેટલાક મિત્રો તો આપણે જ્યારે માથીમાં વાંચ્યું કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત કેવડાવે છે કે હું આવું છું ચલો એ ચાકરના માટે હું આવું છું અને જ્યારે ખબર પડી કે આવી રહ્યા છે અને તરત જ એવો અવાજ આવ્યો એવી વાત સાંભળવા મળી કે તું તસ્દી ન દે કારણ કે હું યોગ્ય નથી તું મારા ત્યાં આવે અને હું પણ યોગ્ય નથી તને મળી શકું તો જે વ્યક્તિની સાક્ષી છે જે વ્યક્તિ એવું કહે છે કે તું મારા તળે મારા ઘર તળે આવે મારા ઘરે આવે એવો હું યોગ્ય નથી માનતો અને અન્ય એવી સાક્ષી જોઈએ છે કે એમ કહે છે કે
પ્રભુ ઈસુ હું તમને મળવા એટલા માટે નહીં આવ્યો કારણ કે હું પોતાને યોગ્ય નથી ઠરાવતો. તો આપણે જે માધ્યમમાં વાંચ્યું ત્યાં વિનંતી શબ્દ નથી પણ કહેવડાવ્યું એવો શબ્દ છે. આમેન. અને એટલા માટે જ આપણે સાબિત કરી શકીએ છીએ કે પ્રભુ ઈસુ ખ્રિસ્તને આ માસ મળવા નથી આવ્યો, કારણ કે આપણે એની સાક્ષી સાંભળી કે હું યોગ્ય નથી, કે તમે મારા ત્યાં આવો અને હું તમને મળું, હું પોતાને યોગ્ય નથી માનતો. આમેન. એટલા માટે જ એને કોઈને મોકલ્યા. તો આ એક સારો માણસ એનો સ્વભાવ આપણે જોઈએ છે, એના અહીંયાથી ચારિત્ર જોવા મળે છે કે જે એના ચાકરો પર બી વિશ્વાસ કરે છે અને શબ્દથી શબ્દ એ આજ્ઞા આપતો અને એના ચાકરોએ કરવું પડતું હતું. એમ જ પ્રભુ જીવિસને એને એવું કહેવડાવ્યું કે પ્રભુ જીવિસ તમે માત્ર શબ્દ કહેજો, તમારા અવાજમાં તમારા શબ્દોમાં તમારી આજ્ઞામાં મારા ચાકર સાજો થઈ જશે. તો માથીની સુવાર્તા આઠમો અધ્યાય પાંચમી કલમમાં જે જોયું એ કે ત્યાં રિક્વેસ્ટ વિનંતી શબ્દ હતી, પણ તારી વિનંતીને કારણે હું આવું છું કે એને વિનંતી કરાવી છે અથવા તેને આવી વાત કહેવડાવી છે પહોંચાડી છે તો એના માટે હું આવું છું.